નમસ્તે વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું આપની ચેનલ એડીસીમાં। આશા છે કે આજે જે ગુજરાત બોર્ડ દ્વારા ગુજરાત કોમન એન્ટ્રન્સ ટેસ્ટ જે સાયન્સ એ અને બી બંને ગ્રુપ માટેની હોય છે, એમાં આપણો પહેલો સેશન એટલે કે ફિઝિક્સ અને કેમેસ્ટ્રીનો હશે। એ ખૂબ જ ઇઝી નીવડ્યો હશે। આજના વિડીયોમાં આપણે એ જ પેપરની જે ફિઝિક્સ સબ્જેક્ટની જે આન્સર કી છે એ આપણે અત્યારે ટૂંકમાં જોવાની છે। તો ચલો મિત્રો, ફટાફટ તમારો સ્કોર છે એ જોઈ લો અને કમેન્ટ બોક્સમાં જણાવો કે ફિઝિક્સ સેક્શનમાં તમારો સ્કોર કેટલો થશે। વિડીયો વધુમાં વધુ શેર કરો કે જેથી આપણા મિત્રો પણ અત્યારે જ ફિઝિક્સ સેક્શનમાં કેટલો સ્કોર થશે એ જાણી શકે। થેન્ક યુ। વધુમાં એડ કરવામાં આવશે કે અહીં 2 કે 3 MCQs એવા છે કે જેમાં મિત્રો તમને ગ્રેસ મળવાના 100% ચાન્સીસ છે, બરાબર।
છે.